બનાવવામાં એકદમ સરળ અને સ્વાદમાં સુપર ટેસ્ટી એવી આજે આપણે જે રેગ્યુલર દહીંની તિખારી બનાવતા હોય તેનાથી થોડી એવી અલગ રીતે દહીંની તિખારી બનાવશું। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। એકદમ તીખી અને ચટપટી તિખારી બનાવવા માટેનો પહેલાં આપણે સ્પેશિયલ મસાલો બનાવી લઈએ। તેના માટે એક ખાયણીમાં 7 થી 8 લસણની કળી, એક ટુકડો આદુનો અને એક નંગ લીલા મરચાંને આ રીતના ટુકડા કરીને એડ કરશું। 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર। લાલ મરચાંનું પ્રમાણ સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી લેવું। તો બધી વસ્તુ સારી રીતે ખંડાઈ જાય તેના માટે 1 ચમચી જેટલું મીઠું નાખશું। 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દેશું। હવે દસ્તાની મદદથી બધી જ વસ્તુને સારી રીતે ખાંડી લેશું। તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે ખંડાઈ ગઈ છે અને મસાલો બનીને તૈયાર થઈ ગયો છે। આપણે આ રીતનો મસાલો બનાવવાનો છે। તો હવે તિખારી માટે વઘાર તૈયાર કરી લઈએ। તો એક કઢાઈને ગેસ ઉપર મૂકશું, તેમાં 1.5 પાવડા જેટલું તેલ નાખશું। તેલ તમને ગમતું હોય તે રીતે વધારે કે ઓછું કરી લેવું। તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે। હવે અડધી ચમચી જેટલી દાણા મેથી વઘારમાં નાખશું। દાણા મેથીનો ટેસ્ટ તિખારીમાં ખૂબ જ સરસ આવે છે। હવે અડધી ચમચી જેટલી રાઈ નાખશું। રાઈને સારી રીતે ફૂટવા દેશું। તો રાઈ સારી રીતે ફૂટી ગઈ છે। હવે અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી હિંગ નાખશું। તો બધા જ મસાલાનો વઘાર થઈ ગયો છે। હવે મેં અહીં એક નાની સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી સમારીને લીધી છે, તે એડ કરશું। તો ડુંગળી તેલમાં નાખીને ડુંગળીને સારી રીતે સાતળી લેશું અને ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું, જેથી ડુંગળી બળે નહીં। તો ડુંગળી તેલમાં સારી રીતે સતળાઈ ગઈ છે અને ડુંગળીનો કલર પણ થોડો એવો બદલાઈ ગયો છે। હવે આપણે જે મસાલો બનાવ્યો તો ખાંડીને તે એડ કરી દેશું અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવી। હવે મસાલાને પણ તેલમાં સારી રીતે સાતળી લેશું। હવે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેશું। મસાલાને 1 મિનિટ માટે સાતળી લેશું। તો મસાલો તેલમાં સારી રીતે સતળાઈ ગયો છે। હવે મેં અહીં એક ટમેટાને આ રીતે ઝીણે સમારીને લીધું છે, તે એડ કરી દેશું। ટમેટું એડ કરીને ટમેટાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દેશું અને હવે કઢાઈનું ઢાંકણ બંધ કરીને ટમેટાને 2 મિનિટ સુધી ચડવા દેશું અને ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું। અને જો તમે મારી રેસીપી જોતા હોય અને જો તમને રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કેમ કે હજુ નવી ચેનલ ચાલુ કરી છે તો તમારા બધાની સપોર્ટની ખૂબ જ જરૂર છે। તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। હવે કઢાઈનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો ટમેટા થોડા એવા સોફ્ટ થઈ ગયા છે। હવે એકવાર બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। હવે થોડું એવું પાણી એડ કરી દેશું અને એકવાર મિક્સ કરીને કઢાઈનું ઢાંકણું બંધ કરી દેશું અને 1 મિનિટ સુધી ચડવા દેશું। તો 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ટમેટા સારી રીતે સોફ્ટ થઈ ગયા છે। હવે ચમચાની મદદથી ટમેટાને આ રીતે પ્રેસ કરીને મિક્સ કરશું, જેથી ટમેટા સારી રીતે મેશ થઈ જાય। હવે મસાલાને સારી રીતે હલાવી લેશું। તો આપણી તિખારી માટેનો સ્પેશિયલ મસાલા સાથેનો વઘાર તૈયાર છે। થોડા એવા ગ્રેવીના ટેક્સચરમાં પણ મસાલો આવી ગયો છે। હવે આ ગ્રેવીને થોડીવાર માટે ઠંડી થવા દેશું। જો તમે ગરમ વઘારમાં દહીં એડ કરશો તો દહીં ફાટી જશે, તેથી જ્યારે પણ દહીંનો ઉપયોગ કરો ત્યારે વઘારને થોડો એવો ઠંડો થવા દેવો। વઘારને આપણે 5 મિનિટ જેટલો ઠંડો કરવાનો છે। તો 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને વઘાર સારી રીતે ઠંડો થઈ ગયો છે। હવે મેં અહીં 1 વાટકા જેટલું દહીં લીધું છે, તે એડ કરી દેશું। દહીં જો પણ ફ્રીજમાં રાખેલું હોય તો તેને પણ થોડીવાર પહેલાં જ બહાર કાઢી લેવું અને રૂમ ટેમ્પરેચર પર દહીં આવી જાય પછી તેને વઘારમાં એડ કરવું। તો દહીં એડ કરી દીધું છે। દહીં એડ કરીને દહીંને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લેશું। તો આપણી તિખારી બની ગઈ છે, તમે જોઈ શકો છો। હવે ઉપરથી થોડી એવી ધાણા ભાજી એડ કરી દેશું। તો આપણી સુપર ટેસ્ટી અને એકદમ ચટપટી એવી દહીંની તિખારી બનીને તૈયાર થઈ ગઈ છે। આ તિખારીને તમે રોટલી, ભાખરી, થેપલા, રોટલા કોઈ પણ સાથે ખાઈ શકો છો। ખૂબ જ સરસ લાગે છે બધા સાથે અને બનાવવામાં પણ ફક્ત 10 મિનિટ જેટલો જ સમય લાગે છે અને ઘરમાં બધા જ લોકોને આ તિખારી ખૂબ જ ભાવશે। તેથી એકવાર મારી રેસીપીથી દહીંની તિખારી જરૂર બનાવજો અને મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી। મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે। આવજો।